जय राधा माधव कुंज बिहारी, जय राधा माधव कुंज बिहारी, यशोदानंदन जय व्रज जन रंजन, यमुना तीरावनचारी, जय राधा माधव कुंज बिहारी। શ્રી શ્રી રાધા ગોવિંદ બેંગલુરુ તરફથી આયોજિત ભગવદ્ ગીતા સમજો 18 દિવસમાં આજે 14મા દિવસમાં તમારા બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો રોજની જેમ આજે પણ આપણે મંગલતાની કામના કરીને અધ્યાયની શરૂઆત કરીશું. ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगण ललितान् श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकाकान्त राधाकान्त नमोस्तुते. तप्त काञ्चन गौरांगी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्ते स्वामी इति नामिने. नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. હરે કૃષ્ણ. સર્વે વાલા વૈષ્ણવોને ખૂબ ખૂબ સ્વાગત છે તમારું. આજે અધ્યાય 14 અને આપણે અત્યારે ચાલી રહ્યો છે જ્ઞાન યોગ. આપણે અત્યાર સુધી વાત કરતા હતા ને ભૌતિક પ્રકૃતિના 3 ગુણો. તો હવે એ શું 3 ગુણો છે એ આજે આપણે ડિટેલમાં જોઈશું. એ 3 ગુણોમાં કઈ રીતે આપણે એને જાણી શકાય છે કે આપણે કયા ગુણમાં અવસ્થિત છીએ એ પણ આજે આપણે જોઈશું. થોડુંક રીકેપ કરીએ આપણે. તો એક પ્રશ્ન હું તમને પૂછું છું. ભગવાનને આપણે ષડ ઐશ્વર્યોના સ્વામી કહીએ છીએ. તમે કહી શકશો મને કે ષડ ઐશ્વર્ય એટલે કયા? જે તમને 6 ઐશ્વર્યમાંથી જે આવડે બોલી શકો છો. કાજલબા, ધર્મિષ્ઠાબા, એમને ના ફાવે તો સુરેશ પ્રભુજી તમે બોલો. હિમાનીજી જોડાયા છે. હરે કૃષ્ણ. શોભના માતાજી આજે પહેલી વખત આવ્યા. શોભના વોરા માતાજી. હરે કૃષ્ણ માતાજી.
રૂપ હરે કૃષ્ણ માતાજી, હમણાં તબિયત નહોતી સારી એટલે. એવું છે માતાજી? હવે હા, કેવું? આ તબિયત એ નરમ ગરમ જ રહે છે ઉંમરના એવું કારણે. ભગવત ભક્તિ કરવાની માતાજી. હા, એ તો સુદર્શન ઉદય થાય. બીજા ક્લાસમાં તો હોઉં છું માતાજી, હા હા પણ આમાં તો લાગે સવારમાં છે. હોઉં છું. પણ પછી હા સાંજે હા થાકી ગઈ હોય છે એટલે પછી નથી કરતી. બરાબર. આભાર માતાજી જોડાવા બદલ. હા, હરે કૃષ્ણ માતાજી, ખૂબ ખૂબ આભાર આપનો. ચલો, મારા પ્રશ્નનો જવાબ કોણ આપે છે બોલો? ધર્મિષ્ઠા બા રેગ્યુલર એટેન્ડ કરો છો, જે આવડે એ બોલો. રૂપ, ગુણ, ऐश्वर्य, હા रूप गुण ऐश्वर्य। बोलो माताजी। હું હા બોલો. તત્વજ્ઞાન રજો બોલને કરો. ના પ્રભુજી, પ્રશ્ન ફરી રિપીટ કરું છું. ષડ ઐશ્વર્યના સ્વામી કહીએ છીએ ને આપણે ભગવાને 6 ઐશ્વર્ય. એ કયા 6 ઐશ્વર્યો છે? રિકેપ કરીએ છીએ આપણે અત્યારે. ચલો હું જ કહી દઉં છું, પણ નોટ ડાઉન કરી રાખજો. હા બોલો ધર્મેશામાં, તમારે બોલવા છે? હા, 3 યાદ છે માતાજી. રૂપ, ગુણ, ऐश्वर्य, સૌંદર્ય અને હા બીજા બે. ચલો હવે એક નાની ટ્રીક બતાવી દઉં છું તમને બધાને, એટલે ફરી હવે પૂછું ને તો આવડવા જ જોઈએ. જો સ સ સ યાદ રાખી લો. સુંદરતા, સમૃદ્ધિ, શક્તિ. સ પરથી 3 આવી ગયું. સુંદરતા, ભગવાન જેટલું સુંદર કોઈ નથી. સમૃદ્ધિ એટલે કે ખ્યાતિ, તો સમૃદ્ધિમાં પણ. અને શક્તિ, આ 3 સ સ પરથી યાદ રહે. એના પછી છે ખ્યાતિ, જ્ઞાન અને ત્યાગ. આ 6 ઐશ્વર્યો છે ભગવાનના. ઓકે, ચલો હવે આપણે આજનો અધ્યાય શરૂ કરીએ. જો ભગવદ્ ગીતામાં 3 આપણને જે આજના અધ્યાયમાં જોવાના છે, 3 ગુણ છે: સત્વ, રજસ અને તમસ. તો અધ્યાયની આપણે આમ દર વખતે શરૂઆત કરીએ છીએ તો અર્જુન ઉવાચથી થાય છે ને, પણ આજના અધ્યાયની શરૂઆત થાય છે શ્રી ભગવાન ઉવાચ. પરમ ભુવ પ્રવક્ષ્યામિ જ્ઞાનાનામ જ્ઞાનમુત્તમમ યચ જ્ઞાત્વા મુનયઃ સર્વે પરમ સિદ્ધિમિત્તો ગતા. અર્થાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ, આપણે જ્ઞાન યોગ ભણી રહ્યા છીએ અત્યારે, એટલે સર્વ જ્ઞાનમાં પણ સર્વશ્રેષ્ઠ જ્ઞાન કે જેને જાણીને બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા. એટલે જે પણ મુનિજનો ભક્તિ કરી રહ્યા હતા એ બધા આ જ્ઞાન પામીને સિદ્ધિને પામ્યા છે, તે વિશે હું ફરીથી કહીશ. તો જો 7મા અધ્યાયથી 12મા અધ્યાયના અંત સુધી ભગવાન કૃષ્ણએ પરમ સત્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વિશે આપણને વિસ્તારપૂર્વક જ્ઞાન આપ્યું હતું. ભગવાન સ્વયં અર્જુનને વધુ જ્ઞાન હજી ઉમેરો કરી રહ્યા છે, વધારે જ્ઞાન આપી રહ્યા છે. 13મા અધ્યાયમાં પણ સમજૂતી આપી હતી ને કે નમ્ર ભાવે જે જ્ઞાન ઉપાર્જન કરે છે એ ભવ બંધનમાંથી મુક્ત થઈ જાય છે. અને પ્રકૃતિના એ ગુણો કયા છે, કેવી રીતે કામ કરે છે, આપણે કેવી રીતે એના બંધનમાં આવીએ છીએ અને કેવી રીતે આપણે એમાંથી મુક્ત થઈ શકીશું, તો આ અધ્યાયમાં આપણે આ ડિટેલમાં જોઈશું. ઇદમ જ્ઞાનમુપાશ્રિત્ય મમ સાધર્મ્યમાગતા સગેર્પી નૌપાર્જન્યે પ્રલયે ન વ્યથંતિ ચ. તો જે વ્યક્તિ, જે મનુષ્ય આ જ્ઞાનમાં સ્થિર થાય છે, જે મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી શકે છે. કોણ? તો જે આ જ્ઞાનમાં સ્થિત થાય છે તે. અને ફરી તમને કહું કે દિવ્ય પ્રકૃતિ કોને કહેવાય? તો જે 3 ગુણો છે, આ 3 ગુણોને પાર કરીને એની જે ઉપર જાય છે એને દિવ્ય પ્રકૃતિ કહે છે. તો આ પ્રમાણે જે આ જ્ઞાનમાં સ્થિત થાય છે, જે દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરે છે, તે સ્થિત થવાથી તે સર્જન સમયે જન્મ લેતો નથી કે પ્રલય કાળે વ્યથિત થતો નથી. એટલે જે આ ભૌતિક પ્રકૃતિના 3 ગુણોને જાણીને એની ઉપર દિવ્ય જ્ઞાનમાં સ્થિત થાય છે, તો એને જન્મ મરણના ચક્રમાં આવવું પડતું નથી. એ જન્મ મરણથી ઉપર એટલે કે ભગવાનના ધામમાં પહોંચી જાય છે. હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વયોની એટલે કેટલી? 84 લાખ યોની.
આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા શક્ય બનાવાય છે. એટલે આજે આપણે ભૌતિક પ્રકૃતિમાં જે 84 લાખ યોની છે એ કઈ રીતે આવે છે? જન્મથી. જન્મ થાય, મૃત્યુ થાય, જન્મ થાય, અલગ અલગ યોનિમાં, એ રીતે. અને હું તેમને બીજ પ્રદાન કરનાર પિતા છું. એટલે દરેકે દરેક જે 84 લાખ યોની છે, જેટલા 84 લાખ જીવો છે, એ બધાને બીજ આપનાર, એ બધાનો પિતા કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં. એટલે જે આપણે ભૌતિક પ્રકૃતિ છે ને, એ ભૌતિક પ્રકૃતિ આપણી માતા છે અને શ્રી કૃષ્ણ આપણા પિતા છે. પિતા શું કરે છે? માતા એટલે કે પ્રકૃતિને બીજ આપે છે અને એમાંથી જ બધા જીવો ઉત્પન્ન થાય છે. ભૌતિક પ્રકૃતિ 3 ગુણોની બનેલી છે. 3, અને તે છે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે હે મહાબાહુ અર્જુન, તે આ ગુણોથી બદ્ધ થઈ જાય છે. બદ્ધ થઈ જાય છે એટલે કે બંધાઈ જાય છે. જ્યારે પણ જીવ આ દુનિયામાં આવે છે, આ પ્રકૃતિના, ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, ત્યારે એ આ પ્રકૃતિના ગુણોથી બદ્ધ થાય છે અને બદ્ધ થવાના કારણે, બંધાઈ જવાના કારણે એ સુખ અને દુઃખને ભોગવ્યા કરે છે. હે નિષ્પાપ, સત્વ ગુણ અન્ય ગુણ કરતા અધિક શુદ્ધ છે. જો 3 ગુણોમાં સૌથી ઉપર આવે છે સત્વ ગુણ, અને એને કેવો કીધો છે? શુદ્ધ. કેમ? તો કે એ જે છે ને સત્વ ગુણ, એ પ્રકાશ આપનારો છે અને મનુષ્યને બધા જ પાપ કર્મથી મુક્ત કરનારો છે. તો જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. તો જે સુખી માણસ છે, જે સત્વ ગુણમાં હોય ને, એ કેવો હોય છે? સુખી માણસ હોય છે, અત્યંત સક્રિય હોય છે. સત્વગુણમાં રહેલો માણસ એ ભૌતિક દુઃખોથી પ્રભાવિત થતો નથી. ભૌતિક જગતમાં એને દુઃખ મળે તો એનાથી એ કઈ વિચલિત થતો નથી અને તેનામાં ભૌતિક જ્ઞાનની પ્રગતિ કરવાની સમજણ હોય છે. અને આનો પ્રતિનિધિ કોને કહેવાય? તો બ્રાહ્મણ. જે બ્રાહ્મણ છે વર્ણ, એ બ્રાહ્મણ એ સત્વગુણમાં સ્થિત હોય છે. હે ભરત પુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ. તમોગુણ શેનાથી ઉત્પન્ન થાય છે? અજ્ઞાનના કારણે. સર્વ દેહધારી જીવો એમાં મોહમાં સપડાયેલા છે. અજ્ઞાન છે ને, અજ્ઞાનના લીધે. આ ગુણના પરિણામો ઉન્માદ, આળસ ને નિંદ્રા છે. હવે આની અંદર રજોગુણનું રહી ગયું, તમને કહી દઉં છું. હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અમર્યાદિત ઈચ્છા. અમર્યાદિત ઈચ્છાઓ એટલે કેવી? જેટલું છે એટલામાં સંતોષ થતો નથી, એને અમર્યાદિત ઈચ્છાઓ કહે છે. એટલે જે છે એમાં હજી વધારે એવી ઈચ્છા સાથે જે વ્યક્તિ રહેતો હોય. જો દિવસના 8 કલાક કામ કરવું એ તો બધા જ કરતા હોય છે, છતાંય તમે જુઓ ઘણા બધા ઓવર ટાઈમ કરતા હોય, અથવા જે ધંધો કરતા હોય કે બિઝનેસ કરતા હોય કે નોકરી કરતા હોય, એ અવર સિવાયનું બીજું કામ કરે છે. કેમ? તો કે એને ભૌતિકતા વધારે જોઈએ છે. જેટલું મળે છે એટલામાં એને આનંદ થતો નથી. એટલે એની ઈચ્છાઓ કેવી છે? વધારે ઈચ્છાઓના કારણે, એની તૃષ્ણાના કારણે એ રજોગુણમાં સપડાય છે. અને આથી જ દેહધારી જે જીવ છે ને, એ સકામ કર્મથી બંધાઈ જાય છે. અને તમો ગુણ એટલે તો એકદમ જ અંધકાર રૂપ. તમોનું નામ શું છે? તમ એટલે અંધકાર. અહીંયા આપણે 3 ગુણો આપ્યા. હા સુરેશ પ્રભુજી બોલો. લાઈવમાં ચેપ્ટર 14 ની જગ્યાએ 14 થઈ. શું કહો છો પ્રભુજી? લાઈવમાં ચેપ્ટર 14 ની જગ્યાએ 14 થઈ. ચેપ્ટર શું કહો? ચેપ્ટર 14 ની જગ્યાએ 16 થઈ છે. ચેપ્ટર 16 થઈ ગયું. તારીખની જગ્યાએ ચેપ્ટર આવી ગયું, એવું છે? ચેક કરો તો તારીખ. તારીખ તો આજે 16 થઈ. હા, અને ચેપ્ટર 14 છે, એની જગ્યાએ 4 એવું થઈ ગયું. તો હવે કઈ રીતે ચેન્જ થશે? એ મને આઈડિયા નથી કઈ રીતે ચેન્જ કરું. આને કેન્સલ કરીને ફરી કરું? અમૃતસરને મેસેજ કરી. ઓકે, પૂછી લો, નહીં તો પછી મારે આને ક્લોઝ
અને ક્લોઝ કરીને પેલી બાજુ જઈને ફરી કરવું પડે તો થાય. હરે કૃષ્ણ પ્રભુજી, વાત થઈ તમારે? મને નહીં સંભળાતું, તમે મ્યુટ લાગો છો. હા, વાત નહીં થઈ માતાજી. તો એક કામ કરું, હું આ લાઈવ ઓફ કરીને ફરીથી લાઈવ કરું, એવું કરું. ઓકે, જે જોડા